તો યોગાસન આપણે રિલેક્સ વેમાં કરશું, કોઈ નિયમની ચિંતા વગર. નિયમ સાદા જ છે કે જર્ક ના આવે, તમારી કેપેસિટી મુજબ, કોઈથી કમ્પેરિઝન નહીં. દરેકનું બોડી અલગ છે. આયુર્વેદ પ્રમાણે વાત, પિત્ત, કફ 3 પ્રકૃતિ છે. તો ખોરાક અલગ હોય તો વ્યાયામ પણ અલગ હોય, વિશ્રામ પણ અલગ હોય. તો ધીરે ધીરે તમે એ રીતે બોડીને વહેવા દેશો, ફ્લોમાં એન્જોય કરશો. ધીરે ધીરે તમારું બોડી કહેશે કે આ યોગાસન મને આટલું જ કરવું છે. આજે તો સાદા યોગાસન બધા કરી શકશો. જ્યારે તમે ઘરે પ્રેક્ટિસ કરો ત્યારે તમારા માટે યોગ કયા સારા છે તમને ધીરે ધીરે તમારું બોડી જ કહેશે, મન જ કહેશે. એ ક્યારે કહેશે? તમે સાક્ષી ભાવથી, હળવાશથી કરશો તો. મિકેનિકલી કરશો તો નહીં. કારણ કે કોઈને બ્લડ પ્રેશર હોય તો શરીર પોતે કહેશે કે મારે કપાલભાતિ ધીમો કરવો છે. પણ મિકેનિકલી એ સ્પીડમાં કરી, ઉનાળો છે તો શરીર ના પડશે આજે ધીમો કરો, ગરમી વધારે છે, ત્યારે ખૂબ થાક લાગ્યો છે, આપણને ઘણું કામ કર્યું છે, તો એમ થાય યોગ નિદ્રા વધારે કરી, ક્યારેક એનર્જી ઘણી આવી ગઈ છે, વધારે ખવાઈ ગયું છે, તો યોગાસન વધારે કરીએ. આ રીતે તમારું બોડી તમને કહેશે.